हेलो फ्रेंड्स, वेलकम टू हेमाली किचन। आज हूँ घઉંના ફાડાના ખીચડીની રેસીપી લઈને આવી છું। ખૂબ જ હેલ્ધી શાકભાજીથી ભરપૂર એવી પૌષ્ટિક ફાડાની ખીચડી। તો ચાલો આપણે જોઈ લઈશું રેસીપી। આપણે કુકરમાં 2 મોટી ચમચી તેલ ઉમેરીશું। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। ત્યારબાદ તેમાં 1 મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ તેને આપણે સાંતળી લઈશું બરાબર। તે સંતળાઈ જાય ત્યારબાદ તે પાન 8 થી 10। ત્યારબાદ તેમાં અહીંયા મિક્સ વેજીટેબલ ઝીણા ઝીણા ચોપ કરેલા છે, જેમાં એક નાનું બટેકું, એક નંગ ગાજર, એક નાની ડુંગળી તેમજ વટાણા 2 મોટી ચમચી જેટલા વટાણા લીધા છે। હવે આપણે તેમાં હિંગ ઉમેરીશું વઘારમાં। ત્યારબાદ 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું અને સરસ બધું સાંતળી લઈશું। અને હવે આપણે વઘારમાં જ આ મિક્સ વેજીટેબલ ઉમેરી દઈશું। અને હવે 1 મિનિટ સુધી આપણે આ વેજીટેબલને આ રીતે કૂક કરી લઈશું સાંતળીને। તો બસ હવે આ રીતે વેજીટેબલ સંતળાઈ ગયા છે। અહીંયા 1 વાડકી જેટલા ઘઉંના ફાડા લીધા છે, જેમાં આપણે 1 ચમચી જેટલું તેલનું મોયણ આપી દઈશું, જેથી કરીને સરસ ફાડા છૂટા છૂટા બને। તો સરસ આવું મોયણ આપી દીધું છે। હવે 1 વાડકી ઘઉંના ફાડા સામે આપણે 3 વાડકી જેટલું પાણી ઉમેરીશું। અને હવે આપણે પાણીને સરસ ઉકળવા દઈશું। ગેસની ફ્લેમ આપણે અત્યારે ફાસ્ટ જ રાખીશું। હવે પાણી ઉકળી ગયું છે, ત્યારબાદ આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને આપણે આ ઘઉંના ફાડા ઉમેરી દઈશું મોયણ આપેલા। અને સરસ બધું મિક્સ કરી લઈશું। મિક્સ થઈ ગયા બાદ હવે આપણે ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 3 સીટી બોલાવીશું। તૈયાર થઈ ગઈ છે આપણી ફાડાની ખીચડી। ખૂબ જ હેલ્ધી અને શાકભાજી આપણે આમાં ભરપૂર માત્રામાં લીધા છે, તેથી હેલ્ધી તૈયાર થાય છે। હવે આપણે ઉપરથી તેમાં 1 મોટી ચમચી ઘી ઉમેરીશું। તો સ્વાદથી ભરપૂર અને ન્યુટ્રિશિયસ એવી આપણી ફાડા ખીચડી રેડી છે। તો ફ્રેન્ડ્સ, આ રેસીપી આપને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો તથા આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો। મળીશું બીજી એક રેસીપી સાથે। ત્યાં સુધી ધન્યવાદ એન્ડ ટેક કેર।